મિત્રો, મારી ચેનલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે અને ઘણા સમય પછી ફરીવાર આપણે એક રેસીપી લઈને આવી ગયા છીએ। ટૂંકમાં 10-15 દી રહીને શ્રાવણ મહિનો શરૂ થવાનો છે અને આપણો વિડીયો કદાચ આવતા વીકમાં આવશે અને આ વિડીયો આપણે બનાવી જઈ રહ્યા છીએ તે છે સામાની ખીચડી, ફરાળી ખીચડી, જે તમે ઘણી જગ્યાએ તમારા ઘરે પણ ખાતા હશો। અને હું તો એમ કહું, બહારનું ફરાળી ખાવું એની કરતાં તમે તમારા ઘરે બનાવીને ખાઓ તો શુદ્ધ હશે, સારું હશે, સાત્વિક હશે અને તમને ખાવાની મજા આવશે। તો આજે હું ફરાળી ખીચડીની રેસીપી બતાવવાનો છું। ચેનલમાં નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપણી ચેનલ જરૂર કરજો। અને જો તમને કંઈક નવી વાનગી તમને સારી ગમતી હોય તો મને કોમેન્ટમાં જણાવજો। બને ત્યાં સુધી હું મહેનત કરીશ કે તમારી રેસીપી આવે, બરાબર? તો ચાલો આપણે ખીચડી તમને બતાવીએ। સારું, જો આ 3 નંગ ટમેટા લીધા છે અમે, એટલે 150 ગ્રામ જેવા ટમેટા છે, 200 ગ્રામ જેવા બટેટાની કટકી કરી છે આવી, જુઓ તમે, એકદમ મીડિયમ સાઇઝ। આમાં 1 ઇંચ જેટલું આદું છે, બાકી 3 નંગ મરચાં છે, મીઠો લીમડાની તીરખી છે અને આપણો હામો મેં કલાક પહેલાં પલાળી દીધો છો, તો એકદમ ફૂલીને દડા જેવો થઈ ગયો। જો સામાન એકવાર સરખી રીતે ધોઈ સાફ કરી અને પછી પલાળી દીધો। તો એટલી વાનગી છે અને સાઈડમાં આપણે જે કાજુ છે તે પણ નાખશું અને બધી વસ્તુ તમે જોઈ લીધી। હવે આપણે વઘાર મેકીએ કઈ રીતે બનાવો છે। આપણે હવે શુદ્ધ સિંગતેલ નાખી દઈએ અંદર। હું 3 વ્યક્તિ માટે બનાવું છું એટલે 50 થી 60 ગ્રામ જેટલું સિંગતેલ નાખું છું। ત્યાં 3 નંગ મરચાં આપણે બારીક કટિંગ કર્યા હતા અને આદું હતું, તો પહેલાં આપણે મરચાં નાખી દઈએ। હવે આદું નાખી દઈએ। અટકસરા સતળાઈ જાય ત્યારબાદ આપણે બટેટા લઈશું। તે પહેલાં આપણે મીઠા લીમડાને ખૂબ પલાળી દીધો છે અને હવે નાખી દઈએ અંદર। તો આખો જીરો ખાતા હોય, વરિયાળી નાખતા હોય, તલ નાખતા હોય, ઘણા લોકો નાખતા હોય છે, પણ આપણે 3માંથી એકે વસ્તુ આપણે નથી નાખવાની, કેમ કે ઘણા ખાય ઘણા ન ખાય, એટલે આપણે આમાં નથી નાખ્યું। મીઠો લીમડો આપણે વાંચી નાખ્યો તો જો તમે એકદમ ગ્રીન જ રહે। ઓલો તમે ડાયરેક્ટ તેલમાં નાખો ને તો તમારો લીમડો છે તે બળવા કરે। હવે આપણે અંદર બટેટા નાખી દેવી છે, એ આપણે પલાળેલા રાખ્યા હતા 200 ગ્રામ। સરસ રીતે આપણે સાંતળવામાં અહીંયા બટેટા સતળાઈ જાય ત્યારબાદ આપણે ટમેટા 5 થી 10 મિનિટ આને આપણે સાંતળવા દઈશું। પહેલાં આપણે સૌ પ્રથમ નાખી દીધા અંદર મરચાં, ત્યારબાદ આદું, હવે બટેટા। આ બધું થોડુંક ઘડીક 5-10 મિનિટ સચળાય એટલે ત્યારબાદ હવે આપણે નાખશું ટમેટા અને છીંદવ મીઠું લેવાનું છે, જે ફરાળીમાં જે નાખતા હો તે નાખવાનું છે મીઠું। અને જો તમે રેગ્યુલર મીઠું નાખતા હો તો કાંઈ વાંધો નથી, ઘણા ખાતા હોય છે, ઘણા નથી ખાતા હોતા। આપણે સિંધવ લૂણ નાખશું માં, ત્યારબાદ મરચું નાખશું। સિંધવ મીઠું આપણે નાખી દીધું છે અને હવે મિક્સ કરી દઈએ। તો બટેટું તમે જોવો તો થોડું અધકચરું થઈ ગયું છે, અમુક બ્રાઉન બટેટું થાય છે જે વધારે તેલની અંદર સતળાતું હોય છે। હવે આપણે એની અંદર મરચું એક જ આપણે નાખવાનું છે, ત્યારબાદ ટમેટા નાખશું આપણે 1 ચમચી જેટલું મરચું આપણે નાખશું। બાકી આ 3 નંગ ટમેટા છે તે નાખી દો। ટમેટા નાખ્યા એટલે જે બટેટા છે, મરચું છે, એકદમ કમ્પ્લીટ રસાવાળું શાક જ થઈ જાય, તમે જુઓ। હવે એની અંદર આપણે સામો નાખશું, જે પલાળેલો છે તે, જે આ સામો પલાળેલો છે ફરાળ માટેનો, એકદમ તમે જુઓ મસ્તીનો થઈ ગયો છે। હવે તેને આપણે નાખી દઈએ। હવે ઘણા દહીં નાખતા હોય છે, પછી છાશ નાખતા હોય છે, આપણે છાશ નાખવાની છે, પણ હા મને ઘડીક એકદમ ઠંડા પાણીમાં તમે કાઢ્યો હોય એટલે સહેજ ગરમ થઈ જાય પછી આપણે છાશ નાખીએ તો તેનો સ્વાદ સારો હોય છે, એટલે ઘડીક રહીને આપણે નાખીએ, કેમ કે સામો થોડો ગરમ થઈ જાય ને ત્યાર પછી નાખીએ એટલે તેનું ટેક્સચર છે ને એકદમ જોરદાર રહે। આવી ગઈ એકદમ ઘાટી છાશ।
કે આપણે મીઠું નાખી દીધું એટલે કંઈ ફાટવાની એનું કહે દહીં હોય તો આપણે એ વિચારવું પડે વાત છે. અમે 500 ગ્રામ નાખીને હજી થોડીક આપણે નાખી દેવું. આવી ગયા 25 ગ્રામ જેટલા કાજુ, જે આપણી ફરાળી ખીચડીને એકદમ રંગીત બનાવશે, જે પણ મિક્સ કરી દઈએ. કાજુ તમારે નાખવા હોય તો નાખી શકાય, બાકી અને જે આપણે છાશ ઉમેરવાની હતી બીજી બાકીની 1 લીટર છાશ આપણે ટોટલ વાપરી છે. આમાં 3 જણા આરામથી ખાઈ શકે. હવે આને આપણે 10 થી 15 મિનિટ સડવા દઈએ એટલે આપણી ખીચડી તૈયાર. તાપ કરવો અત્યારે અઘરો હોય છે, ચોમાસું હોય છે એટલે આવું કુકણીઓ હોય છે, એકદમ દેશી જુગાડ. અને આ રીતે ફૂંક મારીએ, જો આપણે એક ફૂંક મારીએ અને કુદરત ખાલી એક પવન મેકે ત્યાં ચાલુ થઈ જાય. તો જોઈ શકાય છે એકદમ આપણો જે આમાંની ખીચડી છે એકદમ સડી રહી છે, ફર્સ્ટ ક્લાસ, એકદમ ટેક્સચરવાળી થઈ ગઈ છે. અને જે આપણો હામો છે એ પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયો. તો આપણે કોથમરી નાખી દઈએ અંદર ગ્રીન. તો ઘણા લોકો કોથમરી નાખતા હોય છે, ઘણા લોકો નથી નાખતા હોય. હું જનરલ નાખું છું એટલે મેં અત્યારે નાખી દીધી છે કોથમરી. અને હવે આપણે નીચે ઉતારી લઈશું. તો જોઈ શકાય છે આપણી ખીચડી જે ફરાળી મોરૈયાની એકદમ તૈયાર છે. હવે આપણે ડીશમાં પીરસીએ. તે ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપણે ડીશમાં ટેસ્ટિંગ કરવા કાઢી લઈએ. તો મિત્રો આપણે કારના રાહ જોઈ રહ્યા હતા. મોરૈયાની ખીચડી તૈયાર છે. તમે જો એકદમ ફરાળી મોરૈયાની ખીચડી. અને પહેલી જ વખત હું આપણે યુટ્યુબ ચેનલ ઉપર મેકી રહ્યા છીએ. બનાવતો ઘણી વખત મારા ઘેરે જનરલી ખાતો હોઉં છું, પણ યુટ્યુબમાં આપણે પહેલી વખત મેકી છે. જો એકદમ ટેક્સચર જોવો, નજીક આવો, એકદમ મોરૈયો પરફેક્ટ ચડી ગયો છે. અને હવે આપણે ટેસ્ટ કરીએ ગરમમાં ગરમ. ખીચડી એકદમ જોરદાર બની છે. થોડીક મેં તીખી રાખી છે અને સાથે આપણે છાશ નાખી હતી, સાથે ટમેટા નાખ્યા તે ખટાશ પણ છે, છાશ નાખી એને લીધે ખટાશ પણ છે, અને સાથે કાજુ પણ આપણે નાખ્યા હતા. અને મજા આવે. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે મિત્રો, સાથે એકદમ 60% ખાવાની ખૂબ મજા આવે તેવી. તમે પણ એકવાર બનાવો. જો વરસાદ ખીચડી બની રહે અને વરસાદ ચાલુ થયો અને ખાવાની ખૂબ મજા આવે. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે હું વરસાદ આવી રહ્યો છે એટલે હું ખાવાની મોજ લઉં છું અને તમે પણ તમારી ઘર બનાવીને ખાઓ અને હેલ્ધી રહ્યો.